હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ પિન્ટુ કિચન રેસીપી। આજે હું તમારા માટે લઈને આવ્યો છું સરળ રીતથી બને તેવી રગડા ભેળની રેસીપી। અને આ રેસીપી તમને લારીના ટેસ્ટ કરતાં બહુ જ મજા આવશે ખાવાની। તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રગડા ભેળની રેસીપી। આ રેસીપીમાં આપણે વટાણા અને બટાકાનો ઉપયોગ કરીશું। તો તેના માટે મેં એક કઢાઈમાં તેલ લઈ લીધું છે। તેલ મેં અહીંયા 2 ચમચી જેટલું લીધું છે। તેલ વધુ પ્રમાણમાં જોઈતું નથી। તેમાં આપણે આવી ઝીણી સમારેલી કટિંગ કરેલી ડુંગળી જે છે તેને એડ કરી દેવાની અને આપણે એને થોડી ફ્રાય કરી લઈશું। પછી આદુ મરચાં અને લસણની આપણે ઝીણા ખાંડીને પેસ્ટ કરી લઈશું અને તે પેસ્ટ નાખી લઈએ। સારી રીતે મિક્સ કરી અને તેને થોડી વાર ચડવી અને પછી તેમાં પાછું આપણે ટામેટાની ગ્રેવી એડ કરી લઈએ। ટામેટાની ગ્રેવી એડ કર્યા પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું, કારણ કે મીઠું એડ કરવાથી ટામેટા આપણા ઝડપથી ચડી જશે। તો આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈએ। હવે આપણે આમાં બાકીના મસાલા એડ કરી લઈશું। તો અહીંયા મેં 1 ચમચી જેટલો હળદર પાવડર લીધો છે, ચાટ મસાલો 1 ચમચી જેટલો લીધો છે, પાવભાજી મસાલો અહીંયા મેં 1 ચમચી, લાલ મરચું પાવડર અહીંયા 1 ચમચી, તમારે તીખું જોઈતું હોય તો મરચું પાવડર થોડું વધુ નાખી શકો છો। કસૂરી મેથી આ રીતે ક્રશ કરીને થોડી નાખી લઈએ। ધાણા જીરું પાવડર મેં 1 ચમચી એડ કરી લીધો છે અને ગરમ મસાલા પાવડર અડધી ચમચી જેટલું એડ કર્યો છે। તમારે જો વધુ તીખું જોઈતું હોય તો થોડું તમે ગરમ મસાલા પાવડરને વધુ એડ કરી શકો છો। આ મસાલાને આપણે સારી રીતે એડ કરી લઈએ અને તેને 2 થી 3 મિનિટ ચડવા દઈશું। અને મેં અહીંયા સાઈડમાં બટાકા અને વટાણા બાફી લીધા છે કુકરની અંદર। તો હવે જ્યારે આપણી આ સબ્જી ચડી જાય કે તરત જ આપણા વટાણા એડ કરી લઈએ। અહીંયા આપણા આ લેવલ પર ટામેટું પણ બિલકુલ ચડી ગયું છે। વટાણા એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ અને પાણી એડ કરી લઈશું। મેં અડધો ગ્લાસ જેટલું આમાં પાણી એડ કર્યું છે, જેથી આપણી જે રગડા ભેળની ગ્રેવી છે તે થોડી સારી થાય। અને આને થોડી વાર આપણું પાણી બળવા દઈશું। હવે બટાકા આપણે ઝીણા કટિંગ કરી લઈશું ને થોડા બટાકાની આ રીતે આપણે થોડા ક્રશ કરી લઈશું, તેથી આપણી જે ગ્રેવી છે તે થોડી ઘટ્ટ થાય અને રગડા ભેળની બહુ જ મજા પડે। પછી અહીંયા મેં થોડી મીઠાશ માટે 2 ચમચી જેટલી આપણી આખી ખાંડ એડ કરી છે અને જે કટિંગ કરેલા બટાકા છે તેને એડ કરી લઈએ। સારી રીતે આને મિક્સ કરી લઈશું। આપણે અહીંયા બટાકાને વધુ ચડવવાના નથી, આપણે એડ કરી અને છેલ્લે તેમાં કોથમીર એડ કરી અને આપણી ડીશ સર્વ કરવાની છે। તો અહીંયા મેં કોથમીર એડ કરી। તમે આ રેસીપી ઘરે ટ્રાય કરજો, તમે લારીને પણ ભૂલી જશો તેવો બહુ જ મસ્ત ટેસ્ટ આવશે। પાવભાજી મસાલો એડ કરવાથી આની જે ટેસ્ટની મજા છે તે બહુ જ ઓર આવે છે। હવે આપણે આને એક ડીશમાં સર્વ કરીશું। તમે ખાસ જોજો, આપણે સર્વ કરતી વખતે પહેલાં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી કટિંગ એડ કરી અને એની ઉપર નાખી લઈશું। પછી મસાલા સિંગ એડ કરીશું। મેં અહીંયા મસાલા સિંગ ઘરે જ બનાવી છે। ઝીણી સેવ ઉપરથી એડ કરી લઈએ। અહીંયા મેં ખજૂર આંબલીની ચટણી બનાવેલી છે તો તે એડ કરી લઈએ। કોથમીર મરચાંની ચટણી એડ કરી લઈએ। આ બંને ચટણી જો તમારે બનાવતા શીખવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં આ બંને ચટણીની રેસીપી તમને મળી જશે। થોડું ઉપરથી દહીં એડ કરી લઈએ અને આ છે આપણી રગડા ભેળની ડીશ બહુ જ મસ્ત તૈયાર। તમે બનાવજો અને આનો ટેસ્ટ એટલો બહુ જ મસ્ત આવે છે કે તમે વારંવાર આને બનાવશો। અને આ રેસીપી બહુ જ ઇઝી રેસીપી છે, તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે। ત્યાં સુધી સૌને બાય બાય, જય શ્રી કૃષ્ણ।